गुड मॉर्निंग विद्यार्थी मित्रों, आज आप धोरण आठ विषय विज्ञान एम आग तीज कूदरती घटना विषय की बात करवानी छे। तो जो एम तो कि भूकंप साथी थाय बराबर भूकंप साना थाय तमने अँलू है। तो पेला बुझो कहे कि मारा दादी मने कहता के पृथ्वी बड़दना शिंगड़ा पर संतुलित करेली है। जयरे बड़द बराबर जयरे से बड़द तेने बीजो शिंगड़ा पर फेरवे तेरे भूकंप आए थे। आ कोई रीते समझू, आ कई रीते समझाए एम आगना पेलाना जमा में जयरे कोई टेक्नोलॉजी नती तेरे से बराबर ए लोग है कि भूकंप विषे कोई महिती धरावता ना कि भूकंप कई रीते थाय त्यारे। तो जयरे पृथ्वी आकार केवो छे ए पण खबर नथी त्यारनी आ वात छे। तो नीचे कीधु छे के प्राचीन समय में लोकोने भूकंपना साचा कारणनी खबर न हती। तो भूकंप छे ए मुख्य क्या कारण थी थाय छे धरतीकंप बराबर। आपणे जयरे छे 26 जानुआरी 2001 ना रोज अहीं आवेलो बराबर सौराष्ट्र आखू अने कच्छमां वधारे एनी असर थयेली, आपणे आगळ वात करेली छे। तो ये लोग है त्यारे कोई माहिती धरावता नहोता। तेमना विचारों पण बुजोनी दादीनी माफक पौराणिक कथाओ पर आधारित था। त्यारना लोकोना विचार छे जेम अत्यारे बुजो के छे एवी रीते पौराणिक एवी मान्यताओ खोटी मान्यताओ पर आधारित था। एम आवी ज काल्पनिक बाबतो दुनियाना बीजा भागों में पण प्रचलित होती ने एवी ज काल्पनिक बाबतो दुनियाना बीजा घणा बधा देशों में पण एवी बाबतो विशे छे प्रचलित हतुं के एवी ज रीते भूकंप छे ई थाय छे। तो सामे जोईए बराबर। तो अहीं कीधुं छे के पृथ्वीनी अंदर शुं खलेल पहोंचाड़ी सके बराबर, पृथ्वीनी अंदर शुं कोई एवी खलेल छे पहोंचाड़ी सके असर रहे। तो हवे आपणे जाणीए छीए के पृथ्वी ना सौथी उपरना पड के जेने पोपड़ो कहे छे। जो नीचे तमने पृथ्वीना जे लेयर छे आखा तर पृथ्वीनो जे आखो गोळो छे ए बतावेल छे, एमांथी पोपड़ो एटले सौथी उपरनुं जे रेड लीटीमां तमने बतावेल छे बराबर, ए कहेवाय पृथ्वीनी उपरनो पोपड़ो उपरनो भाग सौथी उपरनो भाग बराबर पोपड़ो बराबर एटले कहे छे। तेनी अंदर खूब ऊंडाणमां थता विक्षेप एटले हलचल हलन चलन विक्षोभ तरंगोमां केम तमे छे दाखला तरीके कोई छे तराव भर्युं एनेमां पाणी नाखो एटले विक्षोभ उत्पन्न थाय तरंगो उत्पन्न थाय विक्षेप ने लीधे छे ई ध्रुजारी थाय छे। तो हवे छे आपणे जाणीए छीए के भाई भूकंप केने कारणे आवे छे, तो के बराबर तो के तेनी अंदर एटले के पोपड़ानी अंदर खूब ऊंडाणे एटले के अहीं मध्यमां अंदरनुं पड જ્યાં તમને બતાવેલ છે બરાબર તેની અંદર ખૂબ ઊંડાણમાં થતા વિક્ષેપને લીધે ધ્રુજારી થાય છે બરાબર, અને પૃથ્વીનું સૌથી બહારનું પડ સળંગ નથી, સૌથી બહારનું પડ છે સળંગ નથી, તે ટુકડાઓમાં વિભાજિત થયેલું છે। સૌથી બહારનું પડ એટલે કે પોપડો અને આવરણ આ બંને પડ છે એ સળંગ નથી બરાબર, પરંતુ કેવા છે તો કે મોટા મોટા ખડકો અને એની અંદર પોલાણ બરાબર, આપણે આગળ વાત કરી અને તમે ધોરણ સાતમાં ભણી ગયા છો કે એમાં પોલાણને કારણે છે એ વરસાદ પડે ત્યારે એનું પાણી ભરાય છે, તો એ પાણી ક્યાં ભરાય તો કે પોલાણ હોય તો જ ભરાય, એટલે કે સળંગ નથી એમ પોલાણ એમાં રહેલું છે, શું છે પોલાણ રહેલું છે બરાબર, પોલાણ રહેલું છે। દરેક ટુકડાને પ્લેટ કહે છે અને આવા સળંગ નથી તે ટુકડાઓમાં વિભાજિત થયેલું છે અને તે દરેક ટુકડાને શું કહે છે પ્લેટ, પ્લેટ એટલે કે તકતી બરાબર કહે છે। આ પ્લેટો સતત ગતિમાં હોય છે, આ પ્લેટો પ્લેટો એટલે આપણે જે ઓલી નાની અમની પથ્થરના ટુકડા લઈએ બરાબર એ નહીં, આ પ્લેટો ખૂબ મોટી હોય છે બરાબર, એ પ્લેટો સતત ગતિશીલ હોય છે બરાબર। અહીંયા જો તમને પૃથ્વીનો બરાબર આપણો થોડોક ભારતનો જે ભાગ છે એની આજુબાજુ આવેલી પ્લેટો છે અહીંયા બતાવેલ છે, આ ટુકડો અલગ છે, પછી અહીંયા આપણો ભારત દેશ આવેલો છે
ઈ આખી કઈ પ્લેટમાં આવેલો છે એ પણ તમને અહીંયા બતાવેલ છે બરાબર. એવી રીતે વિશ્વનું દરેક દેશ છે કઈ કઈ પ્લેટોની અંદર એની ઉપર ટકેલો છે એ બતાવેલ છે. તેના નામ નીચે આપ્યા છે અહીંયા, તો કે યુરેશિયન પ્લેટ આ જે પ્લેટ છે અહીંયા બરાબર બતાવેલ છે તમને, કઈ છે યુરેશિયન પ્લેટ બરાબર. અને અરેબિયન પ્લેટ એની નીચે અહીંયા જે બાજુમાં નીચે આવેલી છે આ કઈ છે અરેબિયન પ્લેટ. અને ભારતીય પ્લેટ એટલે કે આપણો દેશ જેની ઉપર ટકેલો છે એ કઈ છે, તો કે ભારતીય પ્લેટ. એને અડીને નજીક કઈ બે પ્લેટો આવેલી છે, તો કે યુરેશિયન પ્લેટ અને અરેબિયન પ્લેટ. ની અડીને છે એ બીજી ભારતીય પ્લેટ છે એ આવેલી છે બરાબર. અહીં તમને દેખાય છે પૃથ્વીની તકતીઓ, તકતીઓ એટલે કે પૃથ્વીની પૃથ્વીના જુદા જુદા છે જે પ્લેટો છે, પ્લેટો તકતીઓ એટલે શું, તો કે પ્લેટો. એમાંની આ યુરેશિયન પ્લેટ બરાબર, અરેબિયન પ્લેટ અને ભારતીય પ્લેટ છે તમને અહીંયા બતાવેલ છે. તો એ પ્લેટો વિશે જોઈએ વિસ્તારથી. ત્યાં સામે કીધું છે કે જ્યારે તેઓ એકબીજા સાથે, પ્લેટો શું હોય છે સતત ગતિશીલ હોય છે, જ્યારે તેઓ એકબીજા સાથે ઘસાય છે કે અથડાવાથી એક પ્લેટ નીચે બીજી પ્લેટ જાય છે, એક પ્લેટ ઉપર અને એક પ્લેટ છે એ નીચે જાય છે. જો તમને અહીંયા આ બે પ્લેટો છે આમ અથડાય છે એકબીજા સાથે, એટલે આ પ્લેટ છે એ ઉપર ચડી જાય છે, આ પ્લેટ શું થાય છે ઉપર ચડી જાય છે અને આ પ્લેટ એની નીચે દબાઈ જાય છે. આ બે આમ અથડાય ધીમે ધીમે છે, એકદમ ગતિમાન હોય છે બરાબર, ધીમે ધીમે ગતિમાન હોય છે બરાબર. એટલે આ બે અથડાય, અથડાય એટલે શું થાય, આ પ્લેટ એની આમ નીચે વહી જાય છે. જો અહીંયા એરો બતાવેલ છે અહીંથી આમ નીચે આ એરો બતાવેલ છે, અને આ પ્લેટ શું થાય છે અહીંયા એરો બતાવેલ છે આમ ઉપર છે એ ચડી જાય છે. એટલે અથડાવાથી એક પ્લેટ નીચે બીજી પ્લેટ જાય છે, આકૃતિ 15.11 નીચે બતાવેલ છે આમ. ત્યારે તેઓ પૃથ્વીના પોપડામાં વિક્ષેપ ઉત્પન્ન કરે છે. એટલે કે આવી પ્લેટો છે જ્યારે, પ્લેટો એટલે કે આવી તકતીઓ જ્યારે અથડાય, અથડાય એટલે શું થાય, બે એક પ્લેટ નીચે વહી જાય ને એક પ્લેટ ઉપર વહી જાય અને અથડાય ત્યારે શું થાય, ભૂકંપ છે એ ઉત્પન્ન થાય છે. વિક્ષોભ ઉત્પન્ન થાય એટલે કે શું થાય, ભૂકંપ છે એ ઉત્પન્ન થાય છે. પૃથ્વી છે એ કંપન કરે છે, તુજારી ઉત્પન્ન થાય છે બરાબર. એક પ્લેટ નીચે આવી જતી બીજી પ્લેટ, એક પ્લેટની નીચે આવી જતી બીજી પ્લેટ, આ પ્લેટ આ ઉપર ને આ પ્લેટ આમ નીચે વહી જાય છે. અને જ્યારે તમે આગળ ભણશો કે જ્યારે આવું થાય બરાબર, ત્યારે છે સમુદ્ર હોય અહીંયા બરાબર, મહાકાય છે ડુંગર બની જાય અને સમુદ્ર અને ડુંગર હોય અહીંયા દરિયો પણ બની શકે છે આવી પ્લેટ અથડાવાથી બરાબર છે. આગળ ભણશો નીચે આપેલું છે બીજું કે એકબીજા સાથે ઘસાતી પ્લેટ બરાબર. આપણે મેં કીધું ને કે ભાઈ એક પ્લેટ એકબીજા સાથે ઘસાય છે, પ્લેટો છે સતત ગતિમાં હોય છે બરાબર, અને એકબીજા સાથે અથડાય છે ત્યારે ભૂકંપ ઉત્પન્ન થાય છે અને એકબીજા સાથે ઘસાય છે. આવી રીતે આ પ્લેટ અહીંથી આમ આવે છે અને આ પ્લેટ અહીંથી આમ જાય છે, એટલે અહીંયા શું થાય છે, ઘર્ષણ થાય છે બરાબર. અહીંયા આગળ છે એ ઘર્ષણ થાય છે બરાબર. તો અહીં કીધું છે કે એકબીજા સાથે ઘસાતી પ્લેટો, તો જોઈએ અહીંયા નીચે કે આ વિક્ષેપ છે જે પૃથ્વીની સપાટી પર ભૂકંપ સ્વરૂપે દેખાય છે. અને આ વિક્ષોભ છે એ પૃથ્વીની સપાટી ઉપર છે એ ભૂકંપના નામ તરીકે છે એ ઓળખવામાં આવે છે. પણ એ કોના કારણે ઉત્પન્ન થાય છે, તો હવે આપણે ખબર પડી કે પૃથ્વી છે એનો બરાબર જે પોપડો છે ઉપરનો જે ભાગ છે આવરણ છે એ સતત નથી, અને સતત ન હોવાને કારણે એ ટુકડાઓમાં વિભાજિત છે, અને એ ટુકડાઓ એક તકતી, તકતી એટલે કે પ્લેટ તરીકે છે એ ઓળખાય છે. અને એ પ્લેટો સતત ગતિમાં હોય છે અને ગતિના કારણે એ પ્લેટો એકબીજા સાથે સામસામે અથડાય છે, અને ત્યારે છે એક પ્લેટ નીચે વહી જાય અને એક પ્લેટનો એક છેડો છે ઉપર વયો જાય, અને ત્યારે છે એ ભૂકંપ છે એ ઉત્પન્ન થાય છે બરાબર. એટલે કે વિક્ષોભ ઉત્પન્ન થાય છે અને એને આપણે ભૂકંપ તરીકે ઓળખીએ છીએ. હવે જોઈએ નીચે બુજો શું કહે છે. જો વૈજ્ઞાનિકોને ભૂકંપ વિશે વધુ માહિતી હોય તો શું તેઓ હવે તે ક્યાં અને ક્યારે ત્રાટકશે તે કહી શકશે. બુજાને પ્રશ્ન થાય છે કે આવી રીતે આપણે ખબર પડી કે ભૂકંપ છે આવી રીતે ઉત્પન્ન થાય, તો શું એની કોઈ અગાહી કરી શકે ખરું. જોઈએ નીચે. જો કે આપણે ભૂકંપ સાથી થાય છે તે ખાતરીપૂર્વક કહી શકીએ છીએ કે ભૂકંપ આવી રીતે જ ઉત્પન્ન થાય છે, પરંતુ છતાં તે ક્યાં
અને ક્યારે થશે તે અનુમાન કરવું હજુ શક્ય નથી, એટલે કે આપણે એની અગાહી કરી શકતા નથી કે ભૂકંપ કઈ જગ્યાએ ક્યારે આવશે. આપણે એટલું બિલકુલ જાણી શકીએ છીએ કે ભૂકંપ કઈ રીતે ઉત્પન્ન થાય છે, બરાબર, પણ આપણે એ જાણી શકતા નથી કે ભૂકંપ છે કઈ જગ્યાએ, બરાબર, પૃથ્વીના કઈ સપાટી ઉપર કઈ જગ્યાએ આવશે, કયા ટાઈમે આવશે એ જાણી શકતા નથી, બરાબર. તો એ પહેલી કહે છે કે મેં ક્યાંક વાંચ્યું છે કે ભૂગર્ભીય ધડાકાઓ પણ ધ્રુજારી સર્જી શકે છે. પહેલી એવું કહે છે કે ભૂગર્ભીય ધડાકા છે એ પણ ભૂકંપ છે લાવવા માટે જવાબદાર હોઈ શકે છે. જોઈ આગળ, તો જ્વાળામુખીના ફાટવાથી પૃથ્વી પર ઉલ્કા પડવાથી કે ભૂગર્ભમાં ન્યુક્લિયર ધડાકાઓને લીધે પણ પૃથ્વી પર ધ્રુજારીઓ થઈ શકે છે, બરાબર. અહીં કીધું છે કે જ્વાળામુખી ફાટવાથી પૃથ્વી પર ઉલ્કાપિંડ પડવાથી, ઉલ્કાનો વરસાદ થવાથી કે ભૂગર્ભમાં ન્યુક્લિયર ધડાકાઓને લીધે પણ છે એ પૃથ્વી છે ધરતી છે એ ધ્રુજારીઓ થઈ શકે છે. જોકે મોટાભાગનું ભૂકંપ પૃથ્વીની પ્લેટોના હલનચલનને લીધે જ ઉત્પન્ન થાય છે. ભૂકંપ ત્યારે જ આવે છે કે જ્યારે, બરાબર, પ્લેટો ગતિમાં હોય છે અને એક ટકરાય અથવા એકબીજા સાથે ઘસાય ત્યારે જ એ ભૂકંપ આવે છે મોટાભાગે, બરાબર. કેટલાક ભૂકંપ પ્લેટોના હલનચલનથી થાય છે. આ પ્લેટોની ધાર ઉપર ભૂકંપ કઈ થઈ શકે તેવા સૌથી નબળા વિસ્તારો છે. તેણે કીધું છે કે કેટલાક ભૂકંપ પ્લેટોના હલનચલનથી થાય છે. આ પ્લેટોની ધાર ઉપર ભૂકંપ થઈ શકે તેવા સૌથી નબળા વિસ્તારો છે. આવા નબળા વિસ્તારોને શું કહેવાય? તો કે સિસ્મિક કે ફોલ્ટ ઝોન કહે છે. સિસ્મિક કે ફોલ્ટ ઝોન એવા બે નામ કે જ્યાં વારંવાર ભૂકંપ આવતા હોય, જ્યાં ભૂકંપ આવવાની છે સંભાવના ખૂબ વધારે રહેતી હોય મોટા ભૂકંપો, બરાબર, તેને સિસ્મિક કે ફોલ્ટ ઝોન કહે છે. શું કહે છે? સિસ્મિક અથવા ફોલ્ટ ઝોન. ભારતમાં કાશ્મીર, પૂર્વ તથા મધ્ય હિમાલય, સંપૂર્ણ ઉત્તર પૂર્વીય વિસ્તાર, કચ્છનું રણ, રાજસ્થાન અને ગંગાના મેદાનો એ સૌથી ભયજનક વિસ્તારો છે કે જેને શું કહેવાય? સિસ્મિક અથવા ફોલ્ટ ઝોન, કે જ્યાં એ જગ્યાએ છે એ ભૂકંપ આવવાની સંભાવના વધારે રહેલી છે. કયા કઈ જગ્યાએ ભારતમાં? તો કે કાશ્મીર, જમ્મુ એન્ડ કાશ્મીર, બરાબર, પૂર્વ તથા મધ્ય હિમાલય, સંપૂર્ણ ઉત્તર પૂર્વનો જે વિસ્તાર છે એ, કચ્છનું રણ, રાજસ્થાન અને ગંગાના મેદાનો એ સૌથી ભયજનક વિસ્તારો છે કે જ્યાં ભૂકંપ આવવાની સંભાવના વધારે રહેલી છે. દક્ષિણ ભારતમાં કેટલાક વિસ્તારોનો પણ ભયજનક વિસ્તારોમાં સમાવેશ થાય છે, બરાબર, દક્ષિણ ભારતના કેટલાક વિસ્તારો. હવે જો એ બધા સ્થાન તમને અહીંયા નકશામાં નીચે બતાવેલ છે કે જ્યાં ભૂકંપ આવવાની સંભાવના વધારે છે. તો કે રશિયન પ્લેટ છે અહીંયા આગળ, આપણે હમણાં જોયું, બરાબર, રશિયન પ્લેટ કઈ જગ્યાએ છે તો આપણે અહીંયા જોયું હતું. જો અહીંયા હિમાલય, અહીંયા ભારતીય પ્લેટ છે એની ઉપરની બાજુ રશિયન પ્લેટ છે, તો તમને અહીંયા બતાવેલ છે કે રશિયન પ્લેટ, પછી તિબેટનો ઉચ્ચ પ્રદેશ, ગંગાના મેદાનો, હિમાલય, બરાબર, આ હિમાલયની તળેટીઓ અહીંથી આમ હિમાલયની ગિરિમાળાઓ, બરાબર, ને એમાં આવેલું આપણું માઉન્ટ એવરેસ્ટ, સૌથી દુનિયાનું સૌથી ઊંચું શિખર, બરાબર, પછી ભારતીય પ્લેટ, અહીંયા ભારતીય પ્લેટ અને અહીંયા આગળ આપણે હિન્દ મહાસાગર. તમને એક વાત જણાવું તો અહીંયા જે આપણે હિમાલય, માઉન્ટ હિમાલય, જે આપણે અત્યારનો હિમાલય છે એ કેને કારણે બનેલો છે? તો કે આવી રીતે આવી બે પ્લેટો ટકરાવવાને કારણે, બરાબર, હિમાલય બનેલો છે. કે જે બે પ્લેટો એકબીજા સાથે ટકરાણી એટલે એક પ્લેટ ઉપર હોય ગઈ ને એક પ્લેટ નીચે આવી ગઈ, બરાબર, તો એક પ્લેટ ઉપર ગઈ એમાંથી શું બન્યો? તો કે હિમાલયનું નિર્માણ થયું.
ने एक प्लेट एनी नीचे भराई गये जेम नीचे जाए शू थे हिमालय ऊंचाई है वधी जाए छे। एटले बे प्लेटो टकरावाथी आपणे हिमालयनुं निर्माण बनेलू निर्माण थयेलू छे ज्यां तमने आकृतिमां बतावेल छे। बराबर हवे आगळ जोईए तो भूकंपनी तीव्रताना मूल्यने मापक्रम पर देखाड़ता एकमने रिक्टर स्केल कहे छे। भूकंपनी तीव्रताना मूल्यने एटले के भूकंप केटली तीव्रतानो आव्यो तो ए मापवा माटेनुं जे साधन छे एनुं नाम छे तो के रिक्टर स्केल। बराबर रिक्टर स्केल तरीके एने ओळखवामां आवे छे। खरेखर विनाशक होय तेवा भूकंपनी रिक्टर स्केल पर तीव्रता 7 थी पण वधु होय छे के जे नुकसानकारक भूकंप कयो केवो तो के 7 रिक्टर स्केल थी वधारे जे भूकंप आवे छे। बराबर जे आपणे आव्यो तो 26 जानुआरी 2001 ની तारीखे बराबर त्यारे 7 नी तीव्रता नी आजूबाजू नो भूकंप आवेलो एनाथी पण वधारे जे नुकसान पहोंचाड़ी सके छे। मोटी मोटी इमारतो बराबर मोटी इमारतो पछी छे मोटा पुलो छे रस्ताओ छे एने नुकसान पहोंचाड़ी सके छे। भूज अने काश्मीर बन्नेना भूकंपनी तीव्रता 7.5 थी पण वधु हती। बराबर भूज अने काश्मीरमां जे भूकंप थयो एनी तीव्रता 7.5 थी पण वधारे 7.5 रिक्टर स्केल थी पण वधारे हती। बराबर तो आपणे छे हवे बाकीनुं जे आगळनुं जे वात छे बराबर ए नेक्स्ट विडियोमां जोशी। तो आजे आटलुं राखे। थैंक यू।